નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 8 એપ્રિલ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલ નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો, કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા। બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આકાશમાં આંશિક વાદળો છવાયા છે અને જેના કારણે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની પણ હવામાન વિભાગની આગાહી કરે છે। માર્ચ મહિનામાં સતત કમોસમી વરસાદથી ખેતીના પાકોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે એપ્રિલના પ્રથમ સપ્તાહમાં પણ વાતાવરણમાં બદલાવ આવતો જોવા મળી રહ્યો છે, જેથી છૂટોછવાયા વરસાદની સાથે ગરમીનું પણ પ્રમાણ વધવાની શક્યતાઓ રહેલી છે। ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને રાજસ્થાન પાકિસ્તાનની સરહદ પર સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી અરબી સમુદ્ર તરફથી આવતા ભેજવાળા પવનોના કારણે ગુજરાતમાં કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થવાની હવામાન વિભાગની આગાહી કરી છે। જો કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા અને સાબરકાંઠા તથા અરવલ્લી વિસ્તારમાં વરસાદ થઈ શકે છે, જ્યારે બનાસકાંઠા, પાટણ સહિત અન્ય જિલ્લાઓમાં આંશિક વાદળો સાથે ગરમીનું પ્રમાણ વધી શકે છે। હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 8 થી 11 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને અમદાવાદમાં વરસાદ થઈ શકે છે। આ ઉપરાંત મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, મોરબી, બોટાદમાં વરસાદ થવાની શક્યતાઓ છે, જ્યારે આગામી 10 અને 11 એપ્રિલે આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।